હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે સરસ ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવી ગઈ છું। તમારા લોકો સુધી આશા રાખીશ કે તમને લોકોને મારો આ વિડીયો સારો લાગશે। તો આજે હું તમને એટલાન્ટાનું મેટ્રો સ્ટેશન દેખાડવાની છું। જેવું કે તમને ખબર છે કે એટલાન્ટા યુએસએનું બિગેસ્ટ સિટીમાંથી એક આવે છે। તો અહીંયા મેટ્રો ચાલતી હોય છે અને એને માર્ટા સ્ટેશન તરીકે પણ કહેવાતું હોય છે। તો આજે હું તમારા લોકોની હારે એનો પાસ કેમ લેવો, કેવી રીતના ટ્રાવેલ કરવું અને અમે લોકો અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ, બધું જ હું તમારા લોકોની હારે શેર કરવાની છું। આશા રાખીશ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે। જો થોડો પણ ગમે તો પ્લીઝ લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। તો ચલો હવે તમે લોકો મારી હારે મેટ્રો સ્ટેશન ચલો। મીશુ સી જ જાય છે બેટા આપણે અત્યારે? મીશા પણ રેડી થઈ ગઈ છે અને એની બેબીને પણ લઈ ગઈ છે। મીશુ ચલો બેટા, ત્યારે તારું બેબીને લેવું છે ભેગું? આપણે શું કરવા જઈએ છીએ? I don't really know what comes next. I'm just doing my best even though I'm so stressed out. મેં અત્યારે હમણાં જ રિયલાઇઝ કર્યું કે મારી આઈસ એકદમ રેડ થઈ ગઈ છે। હું જ્યારે પણ હેર વોશ કરું ત્યારે આ હંમેશા થતું જ હોય છે। જ્યારે એરપોર્ટથી ને આવીએ ને ત્યારે આ એનું લાસ્ટ સ્ટોપ છે। એને નોર્થ સ્પ્રિંગ માર્ટા સ્ટેશન તરીકે પણ ઓળખાતું હોય છે અને અહીંયાથી ને જાય ત્યારે સૌથી ફર્સ્ટ આવે અને લાસ્ટ આવે એરપોર્ટ। તો આખું એનું અલગથી ને જ એક્ઝિટ બનાવેલું છે અને અહીંયા જ આખું માર્ટા સ્ટેશન છે। તો અમે અત્યારે અહીંયાથી નહીં બેસી, અમે ડનવડીથી ને બેસીશું કારણ કે મીશા અત્યારે સૂઈ ગઈ હતી। તો વિચાર્યું કે ચલો ડનવડી સુધી જતા જ રહીએ તો એની ઊંઘ પણ થોડીક થઈ જાય। અને તમે જે સામે જોઈ રહ્યા છો તે મર્સિડીઝની ઓફિસ છે। જ્યારે અમે અહીંયા આવ્યા હતા ને ત્યારે આ એક પણ બિલ્ડિંગ હતા નહીં। તો આ બે બિલ્ડિંગને હમણાં નવા જ બન્યા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા કનેક્ટેડ આખો એ લોકોએ બ્રિજ બનાવ્યો છે। તો ત્યાંથીને જ તમે કનેક્ટ થઈને સામે તમને જે બ્રિજ દેખાય છે ત્યાંથીને તમે સીધું માર્ટા સ્ટેશનમાં તમે આવી શકો। મીન્સ કે ગમે તેવી ઋતુ હોય તો એ બ્રિજ આપણે કહી ને કે વેધરપ્રૂફ હોય, આખા ગ્લાસના જ બનાવેલા હોય એટલે તમને જરાય ઠંડી ન લાગે। વરસાદ હોય તો તમે બિલકુલ પણ ના પડો। એટલે એવી લોકોએ એવી જ રીતના આખો બ્રિજ બનાવ્યા છે કે તમારે ક્યાંય બહાર નીકળવાની જરૂર ન પડે। ત્યાં કોઈ પણ એમ્પ્લોય કામ કરતા હોય એ લોકોને માર્ટા પકડ્યું હોય તો અંદરથી જ એ લોકો સીધા કનેક્ટ થઈ શકે। તો અત્યારે અમે આવી ગયા હવે માર્ટા સ્ટેશનના પાર્કિંગમાં। તો હવે અહીંયાથી ને બસ હવે ટિકિટ લઈ લેશું। આ ટિકિટ લઉં ને ત્યારે મને છે ને મિસ્ટર બીનમાં આવતું ની ખૂબ જ યાદ આવે। કેટલા લોકોને હજી યાદ છે મિસ્ટર બીન? હું તો પહેલાં નાની હતી ને ત્યારે ખૂબ જ જોતી। અને અહીંયા જે માર્ટા સ્ટેશનનું જે પાર્કિંગ છે ને તે 3 લેવલ સુધી છે। તો જ્યાંથી ને આપણે બેસવું હોય ને ટૂંકમાં આપણે ગમે ત્યાં પાર્કિંગ અત્યારે ખાલી છે તમને દેખાય છે, પણ મીન્સ કે જ્યારે વર્ક ફ્રોમ હોમ નહોતું ને અને જ્યારે તમે વીકડેઝમાં તમને આની અંદર તમને પાર્કિંગની પણ ક્યાંય જગ્યા ના મળે। અને તમે નીચે જ્યાં જોઈ શકો છો ને ત્યાં આખું બસ સ્ટેશન છે। ત્યાંથી ને જ માર્ટાની બધી બસ ઉપડતી હોય છે। તો નીચે બસથી ને તમે આવી શકો અને ઉપર તમે સીધી માર્ટા પકડી શકો, ટૂંકમાં મેટ્રો તમે પકડી શકો। એવી રીતના આખું બનાવ્યું છે। ખૂબ જ સરસ છે આઈડિયા। તમારે બસથી ને ટ્રેન સુધી જવું હોય તો તમારે ક્યાંય ચાલવાની જરૂર ન પડે। નીચેથી ખાલી એલિવેટર લઈને તમારે ઉપર જ આવતું રહેવાનું। ટ્રેનમાં જાય છે? ટ્રેનમાં ક્યાં જશે મિશ્રા? તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ ડનવડીનું માર્ટા સ્ટેશન છે। તો સામેથી તમે એન્ટ્રી લઈ શકો અને અહીંયા જ સામે જ બધાય મશીન પણ રાખી છે, ત્યાંથી આપણે પાસ લઈને એન્ટ્રી લેવાની હોય છે। અને સામે સ્ક્રીન ઉપર આવી રહ્યું છે કે હવે નોર્થ સ્પ્રિંગની ટ્રેન ક્યારે આવવાની છે તે। તો મેં હમણાં તમને શેર કર્યું હતું ને કે નોર્થ સ્પ્રિંગનું સ્ટેશન, તો તે અહીંયા ડનવડીથી ને નોર્થ સ્પ્રિંગનું પણ ટ્રેન ચાલતી હોય છે જે એરપોર્ટથી ને જ આવતી હોય છે તે। તો એ ટ્રેન અત્યારે ક્યારે આવવાની છે એ સ્ક્રીન ઉપર આવી રહ્યું છે। તો ટ્રેનમાં ધારો કે આપણે જવું હોય ને તો એના માટે બ્રિજ કાર્ડ લેવું પડે છે, એટલે એને એકચ્યુઅલી પાસ કહેવામાં આવતો હોય છે।
તો હવે એનું બ્રિજ કાર્ડ આપણે આખું કાઢીશું. સ્ક્રીન ઉપર એકચ્યુઅલી બધી ઇન્ફોર્મેશન આવતી જતી હોય છે. તમારે કેટલા ડે માટે જોઈએ છે, રિટર્ન ટિકિટ જોઈએ છે, જર્ની લેવી છે, તેવી રીતના બધું જ આવતું હોય છે. તો જે રીતના આપણે જોતું હોય, વન વે જોતું હોય, રિટર્ન જોતું હોય, વન ડેનું આખું તમારે ટ્રાન્ઝિટ લેવું હોય તો તે બધું જ આપણે અહીંયાથી ને લઈ શકીએ છીએ. મીન્સ કે તમારી પાસે વન ડેનું હોય ને ટિકિટ તો એ માર્ટાની જે બસ હાલતી હોય ને એની અંદર પણ તે જ ચાલી જતું હોય છે. એટલે તમારે બસ માટે કંઈ અલગ લેવાની જરૂર નથી પડતી હોતી. કારણ કે પહેલાં પાસમાં પણ એમ જ હતું કે બ્રિજ કાર્ડનો જે આપણી પાસે પાસ હોય ને તો એની અંદર મંથલી હોય તો રાઈટ. તો પછી તમારી માર્ટા બસમાં પણ ચાલે અને ટ્રેનમાં પણ ચાલે. અહીંયા મિસાને પણ ટિકિટ કાઢવી છે તો એ પણ લાગી ગઈ છે એના કામ ઉપર. અને અહીંયાથી ને કાર્ડ આવી ગયું. નવું કરી નાખ્યું નહીં જિગ્નેશ? ટિકિટ આવી છે, કંઈક તો આવ્યું છું, રિસિપ્ટ આવી છે. એરપોર્ટની જ છે. અંદર એન્ટ્રી કરવા માટે અહીંયા આપણે જે ટિકિટ લીધી હોય ને એ કાર્ડને આપણે ટેપ કરવાનું એટલે ગેટ ઓપન થઈ જતા હોય છે. હું અહીંયાના બધી એકદમ નાની નાની ઇન્ફોર્મેશન પણ તમારા લોકોની હારે શેર કરતી હોઉં છું. આશા રાખીશ કે તમને લોકોને ખૂબ જ અગત્યની બધી માહિતી મળતી રહેશે. મારો વિડીયો તમને થોડો પણ ગમતો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તમારી દરેક ક્વેરીના હું ત્યાં ઝડપથીને જવાબ દેવાની ટ્રાય કરતી હોઉં છું. તો અમે અત્યારે એલિવેટરમાં નહીં પણ દાદરા ચડીને ત્યારે એવું લાગે છે અને પર્વત ચડતા હોઈએ એવું. તો બસ ઉપર આવી ગયા અને હવે જોશું સાઉથ બોર્ન અને નોર્થ બોર્નની ટ્રેન અહીંયા આવતી હોય છે. તમે જે રાઇટ હેન્ડ સાઈડમાં જોઈ રહ્યા છો તે નોર્થ સ્પ્રિંગમાં ટ્રેન જઈ રહી છે. તો હવે અમે વેઇટ કરીશું એરપોર્ટ માટેની ટ્રેનની કે જે હમણાં જ ગઈ એટલે થોડીક વાર હવે અમારે વેઇટ કરવી પડશે. તો સામે તમે જે જોઈ રહ્યા છો તે આખું ડનઉડી છે. ડનઉડી ખૂબ જ હવે સરસ બની ગયું છે, ખૂબ જ ડેવલપ થઈ ગયું છે. ઘણી જ બધી ઓફિસ આવી ગઈ હવે તો. અને આ આખું ડનઉડીનું સ્ટેશન છે. એકચ્યુઅલી હું તો આ સ્ટેશન ઉપર ને આઈ થિંક લાસ વેગાસ ફરવા ગઈ હતી ને ત્યારે જ આવી. તેના પછી હું આવી નથી અને લગભગ 3 કે 4 વર્ષ જેવું થઈ ગયું. અહીંયા જ અમે બાજુમાં જ રહેતા હતા ને સાવ નજીક વોકિંગ ડિસ્ટન્સ જ ઘર હતું પણ ક્યારેય હું આવતી નથી. જિગ્નેશ એકચ્યુઅલી ડાઉન જવું પડે ને એનું ઓફિસ એટલે એ તો જ્યાં સુધી વર્ક ફ્રોમ ન થયું ત્યાં સુધી તો આવતો જ. અને અહીંયા જ કાર પાર્ક કરીને પછી જ ડાઉન જતો. તો અત્યારે આપણે ડાઉન થઈને જ એરપોર્ટ જવાનું છે. અને મિશા અત્યારે વધારે એક્સાઇટેડ થઈ ગઈ છે. હે ને મીઠું? હા, રોજ તો મોલમાં નાની એવી ટ્રેનમાં બેસતી હોય છે. અત્યારે ને જિગ્નેશ એકચ્યુઅલી જોઈ રહ્યો છે કે હવે નેક્સ્ટ ટ્રેન ક્યારે છે. અહીંયા દેખાડી દેતા હોય છે. કઈ એપ વાપરે છે કે વેબસાઇટ ઉપર દેખાડી દેતા હોય છે. આઈ થિંક પહેલાં એક એપે આવતી ને એની બસ ને ટ્રેન ને બધું. કેવું લાગે છે જિગ્નેશ? કેટલા ટાઈમે આવ્યો તું? 2 વર્ષ. 2 વર્ષ આવ્યો ને. ઘરે કે ટ્રેનમાં? ટ્રેન આવતી નથી ને. ટ્રેનમાં જવું છે ને મિશન ટ્રેનમાં જવું છે ને. તો મેં તમને હમણાં જ્યારે નીચેથી ને દેખાડ્યા હતા ને આ 2 બિલ્ડિંગ ને બ્રિજ ને એ બધા જ આ છે તે નીચેથી જે રોડ નીકળી રહ્યો છે તે છે. અને બાજુમાં ચાકુ માર્ટા સ્ટેશન છે અને આ સાઈડ બંને બિલ્ડિંગ છે. અને પાછળની બાજુ પણ આવી રીતના આખા બધા મોલ આવેલા છે. તો એરિયા ખૂબ જ સરસ છે, એકદમ કંઈ ને કે મિડ ઓફ ધ ટાઉનમાં જ આવેલો છે. તો અહીંયાથી તમને બધું જ સાવ નજીક થતું હોય છે.
સો અહીંયાની મેટ્રો ટ્રેન હવે તમે જોઈ શકશો કે હવે આવી ગઈ છે તે. ટ્રેન This train is bound for airport station. ક્યાં બેસવું છે? હા ટ્રેન છે. કાઢો ટ્રેન નીચે ટ્રેન લો બેટી. ગુડ ગુડ ગુડ. કેવું છે બીજું? ગુડ. કેવું લાગે? તો બીજું બસ નથી ટ્રેન છે નીચે જો કેટલી બધી કાર છે. તો અહીંયા તમને જે સામે દેખાય છે તે આખે આખું મેપ છે. તો એ જ રૂટ ઉપર જે ટ્રેન હાલતી હોય ને તે છે. અને કોઈને બીજી જગ્યાએ જવું હોય ને તો એક સ્ટેશન આવશે, ત્યાંથી ને તમે ટ્રેન ચેન્જ પણ કરી શકો છો. હું અહીં એકદમ નાની નાની બધી જ વસ્તુને સમજાવવાની ટ્રાય કરું છું કે જેથી કોઈ પણ આવે ને તો એને બિલકુલ પણ કાંઈ જ પ્રોબ્લેમ ના થાય. કોઈ પણ તમને ક્વેરી હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો. હું હંમેશા તમારી કમેન્ટના જવાબ દેતી હોઉં છું. મેં ઘણી વખત તમને આ હાઈવે ને બધું તમારા લોકોની યારે શેર કર્યું છે. બાય કાર જસ્ટ સામે તમે બાજુમાં જે જોઈ રહ્યા છો ત્યાં જે કાર નીકળે છે તો ત્યાંથી જ હું હંમેશા બધું શૂટ લેતી હોઉં છું. તો અહીંયા તમે સામે જોઈ શકો છો કે એરિયાની ડિરેક્ટરી એ લોકોએ રાખી જ છે. તો ખૂબ જ ઇઝી પડે કોઈ ફર્સ્ટ ટાઈમ ને ટ્રાવેલ કરતું હોય ને તો. તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી ને મને કમેન્ટ કરજો. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે છે એટલાન્ટાનું ટાઉન. મેં ઘણી વખત બાય કાર શેર કર્યું છે. હજુ સુધી તમે લોકોએ જો મારો વિડીયો ના જોયો હોય તો જરૂરથી ને ચેક કરજો. Thank you for your cooperation. Marta le recuerda que también હે ક્યાં છે નીચે પ્લેન? So many planes. Yeah? the next station is airport. La siguiente estación es aeropuerto. Exit here for Hartsfield-Jackson International Airport and bus shuttle service to the international terminal. Federal law requires that the designated priority seating area. તો તમે જે જોઈ રહ્યા છો તે આખે આખું પાર્કિંગ છે. અહીંયાનું પાર્કિંગ વિશાળ છે. હું તમને કહું ને એકદમ કહી શકીએ ને. અને આ આખે આખું એરપોર્ટ છે. તો બસ લાસ્ટમાં હું એટલું જ કહીશ કે સ્વાગત છે તમારું વર્લ્ડનું ટોપ 1 નંબરનું બિઝીએસ્ટ એરપોર્ટમાં. અને હું તમને એની એક ઝલક નેક્સ્ટ વિડીયોમાં પણ દેખાડવાની છું કે અહીંયાનું એરપોર્ટ કેવું છે. આશા રાખીશ કે તમને લોકોને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. તો બસ આજે હું મેટ્રોની સફર અહીંયા સુધી જ રાખીશ અને બીજા નેક્સ્ટ વિડીયોમાં તમારા લોકોની હારે શેર કરીશ વર્લ્ડનું સૌથી બિઝીએસ્ટ એરપોર્ટ કે જે એટલાન્ટાનું કહેવામાં આવતું હોય છે.